કચ્છ જિલ્લાના ગાંધીધામની ઓટો એડવાઇઝર પેઢીમાં આરટીયુ એજન્ટ તરીકે કામ કરતા રાપર સહી કામના 24 વર્ષીય યુવકનું ભુજમાંથી અપહરણ કરી તેની ઘાતકી હત્યા કરી ભચાઉમાં ફેંકી દેવાની ચકચારિત ઘટનામાં ભુજ પોલીસે 2 આરોપીની ધરપકડ કરી છે. રાપરના સહી ગામ ખાતે રહેતા એવા આરટીયુ એજન્ટ જીવન પચાન રબારીનું ગત 15મી ડિસેમ્બરના રોજ ભુજ ખાતે કાનજી ઉર્ફે કાનો સાજન રબારી અને પ્રવીણ ઉર્ફે પગો જગા રબારીને કારમાં અપહરણ કરી લઈ જઈ તેની ભચાઉના કુંજીસર ગામ તળાવ પાસે ચાકુના ઘા ઝીકી હત્યા કરી નાખી તેની લાશ ફેંકી દીધી હતી. આ હત્યા પ્રકરણમાં ભુજ પોલીસે બંને હત્યારા કાનજી ઉર્ફે કાના પ્રવીણ ને ઝડપી પાડ્યા છે. ઉલ્લેખનીય છે કે મૃતક જીવન રબારી ત્રણ બહેનો પૈકી એકનો એક ભાઈ હતો અને ગત 15મી નવેમ્બરના રોજ તેને ધામધૂમથી લગ્ન લેવા હતા. જોકે અગાઉ જીવનને કાનાના પત્ની સાથે પ્રેમ સંબંધ હોવાની તકરારને પગલે તેની હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું છે. તારીખ 16/12/2020 રોજ પચાણભાઈ જામાભાઈ રબારી રહેવાસી સહી તાલુકો રાપર નાઓએ ફરિયાદ આપેલી કે તેમના પુત્ર જીવન પચાણ રબારી નાઓનું આરોપીઓ કાણા સાજન રબારી રહેવાસી ફતેહગઢ તાલુકો રાપર તથા પ્રવીણ જગાભાઈ રબારી રહેવાસી મોડા તાલુકો ભુજ નાઓએ આરોપી નંબર 1 એટલે કે કાણા સાજન રબારીની પત્ની સાથે મરણ જનારના પ્રેમ સંબંધ છે તેનું મન દુઃખ રાખી તેનું કિડનેપિંગ કરી અને તીક્ષ્ણ હથિયારોથી એનું મર્ડર કરી ભચાઉ તાલુકાના કુંજીસર ગામની સીમમાં નાખી દીધેલ હોવાની હકીકત જાણ કરતા અને આ બાબતે ફરિયાદ આપતા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મર્ડર કિડનેપિંગ તથા પુરાવાના નાશનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનાની ગંભીરતા સમજી અને આરોપી અન્ય જિલ્લાના હોય જેથી તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી તેમજ આ ગુનામાં કોણ કોણ સંડોવાયેલું છે તે બાબતે પણ તલસ્પર્શી તપાસ કરવામાં આવેલી. સદર ગુનાની તપાસ દરમિયાન આરોપી કાણા સાજન રબારી તથા પ્રવીણ જગાભાઈ રબારીની હકીકત મેળવી હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી બંનેની ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી 6 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે. હાલ સુધીના પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન ફરિયાદીએ જણાવ્યા મુજબ આરોપી કાણા સાજન રબારીની પત્ની સાથે મરણ જનારના પ્રેમ સંબંધ હોવાની હકીકત ખુલેલી છે અને તેનું જ મન દુઃખ રાખી અને આરોપી કાણા સાજન રબારી પ્રવીણ જગાભાઈ રબારી આ કિડનેપિંગ અને મર્ડર કરેલ હોવાની હકીકત જણાવેલ છે. પરંતુ તેની સાથે સાથે આ ગુનાહિત કાવતરામાં આ બંને આરોપીઓ સાથે દેવા કરશન રબારી રહેવાસી કીડિયાનગર તાલુકો રાપર તથા શંકર ઉર્ફે ચકો બધાભાઈની પણ ગુનામાં સંડોવણી હાલ સુધીની તપાસ દરમિયાન જણાવેલ છે, જેથી આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં પૂરતા પુરાવા મેળવવા માટે અને આ પકડવાના બંને આરોપીઓને પકડવા ઉપર આ ગુનાની તપાસ ચાલુ છે.